હેલો ગાઈઝ, વેલકમ ટુ હરિજન. હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામમાં ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનું કમ્પ્યુટરનું ક્વેશ્ચન્સ પૂછાવાના છે. એના રિલેટેડ ઘણી બધી રિક્વેસ્ટ આવી હતી કે તમે થોડું વિડીયોમાં પણ એક્સપ્લેન કરો તો વધારે ઇઝી રહે. એના ભાગરૂપે આજે અમુક બેઝિક 2-3 પ્રકારના ક્વેશ્ચન છે શોર્ટ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું. આ મોસ્ટલી આ ક્વેશ્ચન એક્સેલની કોઈ પણ એક્ઝામ એક્સેલ રિલેટેડ હોય તો એની અંદર આ ક્વેશ્ચન હોય, વોટ ઇઝ સેલ એડ્રેસ? સેલ એડ્રેસ કોને કહેવાય? તો સેલ એડ્રેસ બેઝિકલી તમારા રો અને કોલમ બંનેનું કોમ્બિનેશન છે. એક્ઝામ્પલ તરીકે મેં આ સેલ સિલેક્ટ કર્યું. અહીંયા જે ઉપરથી તમને દેખાય છે આ કયો કોલમ છે? બી કોલમ. અને આ રો કઈ છે? તો 11. આ બંનેના કોમ્બિનેશનથી આપણને અહીંયા જે મળ્યો એ આપણો સેલ એડ્રેસ. અને સેલ એડ્રેસ જોવા ક્યાં મળે તમને? અહીંયા. હું અહીંયા આ સેલ સિલેક્ટ કરી લઈશ તો શું થઈ ગયું? E10. એનો મતલબ કે કોલમ ઈ અને રો 10. સિમ્પલ. જો તમને પૂછે કે વોટ ઇઝ સેલ એડ્રેસ ઇન ધ એક્સેલ, એનો સિમ્પલ આન્સર, ઇટ ઇઝ ધ કોમ્બિનેશન ઓફ ધ રો નંબર એન્ડ કોલમ નંબર ફોર ધ પર્ટિક્યુલર સેલ. અને એ કોલમ અને રોના ઇન્ટરેક્શન થી જે કંઈ બને એ તમારો શું થયો? સેલ. ક્વેશ્ચન નંબર 1. What is cell address in Excel? A cell address is used to identify particular cell on a worksheet. It is denoted by a combination of the respective column letter and number. મેં તમને સમજાવ્યું એ જ રીતે. હવે મોસ્ટલી આ ક્વેશ્ચન કે એક્સેલ ની અંદર ફંક્શન અને ફોર્મ્યુલા બંનેમાં શું ફરક છે? તો સમજી લો, એકદમ સરળ ભાષામાં, સરળ ગુજરાતી ભાષામાં, આપણે જે કંઈ ગાણિતિક પ્રક્રિયાઓ ઓપરેટર્સની મદદથી કરાવીએ એ બધા તમારા ફોર્મ્યુલા છે. અને આપણી ચોઈસ મુજબના હોય. એની અંદર એક્સેલ તમને કોઈ એની સિક્વન્સ જાળવવાનું કે એની અંદર એક્સેલનું કોઈ લોજિક હોય નહીં. અને જો તમે એ વસ્તુ એક્સેલના ઇનબિલ્ટ ફંક્શનની મદદથી કરાવો છો તો એ તમારું ફંક્શન થયું. એક્ઝામ્પલ જોઈ લઈએ એટલે એકદમ વધારે ક્લેરિટી આવી જાય તમને. માન લો કે મારે આ 4 સેલ છે, 4 સેલનો સરવાળો કરવો છે. તો સરવાળો કેવી રીતે થશે? ઇઝ ઇક્વલ ટુ સમ. અને સમ ફંક્શન લીધું અને આને આમ કરીને આમ બધી જ જેટલી રેન્જ હતી રેન્જને સિલેક્ટ કરી લીધી અને જે કંઈ જવાબ આવ્યો એ તમારો ટોટલ સમ મળી ગયો. તો આ તમે જે કંઈ યુઝ કર્યું, વોટ ઇઝ ધીસ કોલ્ડ? ધીસ ઇઝ કોલ્ડ ધ ફંક્શન. અને ફોર્મ્યુલા કોને કહેવાય? હું જસ્ટ સિમ્પલી જે એક્સેલના ઓપરેટર્સ છે, ઓપરેટર્સ પ્લસ, માઇનસ, એન્ડ, આ બધા અલગ ઓપરેટર છે, બધા ઓપરેટર્સની મદદથી જો હું કોઈ ગાણિતિક પ્રક્રિયા કરાવું છું તો એમ થઈ જશે મારો ફોર્મ્યુલા. એક્ઝામ્પલ તરીકે અહીંયા મેં D1 સિલેક્ટ કર્યો, પ્લસની સાઇન મૂકી, D2 સાઇન એડ કર્યો, પછી એની અંદર D3 પણ એડ કર્યો અને પછી એની અંદર D4 પણ એડ કર્યો. હવે D4 પછી મારે બીજો કોઈ સેલ લેવો નથી એટલે પછી પ્લસ ઓપરેટરની સાઇન મૂકવાની જરૂર નથી. અને પછી હું એન્ટર આપું છું તો અહીંયા જે કંઈ મળ્યું મને સરવાળો મળ્યો આટલા સેલનો. પણ આ જે કંઈ થયું એ તમારું શું થયું? ફોર્મ્યુલા. અને અહીંયા તમે જે કંઈ કર્યું એ શું થયું? તમારું ફંક્શન. તો અહીંયા જોઈ લો, how is formula different from the function in Excel? The formula is like an equation in Excel. The user types in that and it can be any type of calculation depending on the user's choice. Whereas the function of the Excel is a predefined calculation which is inbuilt in the Excel. બરાબર? અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, સેમ એક્ઝામ્પલ મેં તમને એક્સપ્લેન કરી લીધું. ઓકે, હવે આ ક્વેશ્ચન લઈ લઈએ. હાઉ ડુ યુ ક્રિએટ ધ હાઇપરલિંક ઇન એક્સેલ? એક્સેલમાં તમે હાઇપરલિંક કેવી રીતે બનાવી શકો? તો એક્સેલમાં હાઇપરલિંક બનાવવા માટે તમારે શોર્ટકટ છે કંટ્રોલ કે. તમે જો કંટ્રોલ કે એડ કરશો એટલે હાઇપરલિંક ઓપન થઈ જશે. ત્યાંથી ઓપન ના કરવું હોય તો તમે અહીંયા ઇન્સર્ટ મેનુમાં જઈ અને તમે અહીંયાથી પણ હાઇપરલિંક એડ કરી શકો છો. સેમ ફંક્શન જ ઓપન થશે. અને તો તમને પૂછે કે હાઉ કેન યુ એડ ધ, અહીંયા જે ક્વેશ્ચન મેં અહીંયા મેન્શન કર્યો છે, હાઉ ડુ યુ ક્રિએટ ધ હાઇપરલિંક ઇન એક્સેલ? તો hyperlinks are used to navigate between the worksheet and files and website. To create a hyperlink, the shortcut used is control K. એક એક્ઝામ્પલ બતાવી દઉં તમને. અગેન કંટ્રોલ કે પ્રેસ કરું છું. મારે માન લો કે વેબ પેજમાં જવું છે તો આ ઓપ્શન સિલેક્ટ કરવાનું થાય. મારે આ જ વર્કશીટ, આ જ વર્કબુકની અંદર, હા, એક ક્વેશ્ચન એક ઓર એડ કરવાનું કે વોટ ઇઝ ડિફરન્ટ વર્કશીટ એન્ડ શીટ? તો આ જે તમે કામ કરી રહ્યા છો ને તમારી બુક કહેવાય, વર્કબુક. અને એની અંદર જે તમને અહીંયા નીચે અલગ અલગ જોવા મળે છે આ બધી, આ તમારી વર્કશીટ કહેવાય. તો બેઝિકલી યાદ રાખજો કે એક એક્સેલ ફાઇલ છે તમારી વર્કબુક કહેવાય અને જે તમે એની અંદર મલ્ટિપલ
એડ કરતા જાઓ છો. તો આ બધી તમારી વર્કશીટ કહેવાય. બેઝિક ડિફરન્સ છે, પણ પૂછી નાખે ગવર્મેન્ટ ઓફ ગુજરાત વાળા તો તમને ખબર હોવી જોઈએ કે જે તમે એક એક્સેલ ફાઇલની અંદર કામ કરી રહ્યા છો તમારી વર્કબુક કહેવાય, અને જે એની અંદર જ એટેચ હોય અલગ અલગ પ્રકારની એ બધી તમારી વર્કશીટ કહેવાય. ઓકે, અગેન બેક ટુ પેવેલિયન. હાઉ ટુ ઇન્સર્ટ ધ હાઇપરલિંક. તો હાઇપરલિંક એડ કરવા માટે હાઇપરલિંક ઉપર ક્લિક કરવાનું, અને માન લો કે મારે આની જ અંદર, જો મેં અહીંયા પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ સિલેક્ટ કર્યું, એનો મતલબ કે અહીંયા આ ડોક્યુમેન્ટ આ વર્કબુકની અંદર જેટલા પણ પ્લેસીસ હશે એ બધા પ્લેસીસ અહીંયા આવી જશે. માન લો કે મારે અહીંયા સીટ 2 માં જતું રહેવું, તો હું સીટ 2 ઉપર ઓકે આપી દઉં. હવે અહીંયા જ્યારે હું અહીંયા આવી ગયું નામ, તો મારે સીટ 2 માં A1 સેલમાં જવું હોય તો હું અહીંયા સીધો ક્લિક કરું એટલે સીધો હાઇપરલિંકમાં જતું. જસ્ટ ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન માટે હું તમને અહીંયા બધા જ ફંક્શન નહીં શીખવાડું હાઇપરલિંકના, પણ બેઝિક તમને ખબર હોવી જોઈએ કે હાઇપરલિંક ક્યાંથી એડ થાય છે. માન લો કે તમારે કોઈ ગૂગલમાં જવું છે કે ત્યાં આગળ જવું છે, તો તમારે અહીંયા એક્ઝિસ્ટિંગ ફાઇલ ઓર વેબ પેજ હોય એની અંદર તમારે લખી દેવું પડે કે અહીંયા એડ્રેસ શું, www.google.co.in. આ એક વેબ એડ્રેસ છે, અને મારે એને કેવી રીતે ટેક્સ્ટ ડિસ્પ્લે કરાવી છે, તો આવી રીતે કરાવી છે ગૂગલ, અને હું ઓકે આપી દઈશ તો અહીંયા શું આવી ગૂગલ. એટલે હું જેવું એને ક્લિક કરીશ એટલે મને સીધું બ્રાઉઝર થ્રુ ત્યાં આગળ રીડાયરેક્ટ કરશે. થઈ ગયું રીડાયરેક્ટ ગૂગલમાં. ઓકે, તો આ થયું બેઝિકલી હાઇપરલિંક. તો તમને એ ખબર હોવી જોઈએ કે હાઇપરલિંક કેવી રીતે. થેન્ક યુ.